નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓએ ધોરણ 11 સમાપ્ત કર્યું છે અને ધોરણ 12 ની અંદર જે વિદ્યાર્થીઓ આવ્યા છે એ વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને અર્થશાસ્ત્ર વિષય છે એની આપણે થોડી બેઝિક માહિતીની વાત કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, હમણાં ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ધોરણ 12 નું મધ્યસ્થ મૂલ્યાંકનની કામગીરી સમાપ્ત થઈ છે. એ મધ્યસ્થ મૂલ્યાંકનની કામગીરીમાં દરેક પરીક્ષકોએ અને એમાં જાતે મેં પણ ઘણા બધા પેપરોનું અવલોકન કર્યું છે, તપાસ્યા છે. આપણે આજે એવા વિદ્યાર્થીઓની વાત કરવાના છે જે વિદ્યાર્થીઓ ખરેખર મહેનત કરે છે, પૂરા માર્ક લાવવા માટે આખું વર્ષ મહેનત કરે છે, પરંતુ જ્યારે પરીક્ષા વખતે તેઓ પોતાનું પ્રદર્શન સારું દેખાવ બોર્ડની એક્ઝામમાં કરી શકતા નથી. એની સૌથી પહેલી ખામી છે લખાણ. વિદ્યાર્થી મિત્રો, આપણી જે ધોરણ 12 ની પેપર સ્ટાઇલ છે એની અંદર ટોટલ 48 પ્રશ્નો આવે છે. એ 48 પ્રશ્નોની પણ આપણે ચર્ચા કરશું. આ 48 પ્રશ્નો 3 કલાકની અંદર તમારે પૂરા કરવાના હોય છે. કેવી રીતે હું તમને એની સંપૂર્ણ માહિતી આપીશ. ક્યાં વિદ્યાર્થીઓ ભૂલ કરે છે એ ભૂલની પણ હું તમને માહિતી આપીશ. સૌથી પહેલા આપણે જે ધોરણ 12 કોમર્સની અંદર અર્થશાસ્ત્ર વિષયનું જે પરીક્ષાનું જે માળખું છે એમાં સૌથી પહેલા એ વિભાગ છે, એની અંદર 10 MCQ આવે છે, એટલે 1 માર્કનો 1 MCQ. આમાં કોઈ પણ વધારાના ઓપ્શન આવતા નથી. એક પ્રશ્ન હોય, એના 4 જવાબ હોય, એટલે તમારે ખાસ કરીને જવાબ 1 પછી એનો જે ક્રમ આવતો હોય A, B, C એ દર્શાવવાનો અને ત્યારબાદ જવાબ લખવાનો પણ આગ્રહ રાખવાનો. ત્યારબાદ વિભાગ બી. વિભાગ બી ની અંદર વિદ્યાર્થી મિત્રો 1 માર્કના પ્રશ્નના જવાબ આવે છે, એક લીટીમાં, એક શબ્દમાં, એવી રીતના. એ પણ 1 માર્કનો હોય છે. એમાં પણ કોઈ પણ વધારાના જે આંતરિક વૈકલ્પિક પ્રશ્નો આવતા નથી. એ અને બી વિભાગ છે, એટલે એ વિભાગની અંદર 1 થી 10 તમારે આ ક્રમ પર જ ચાલવાનું છે વિદ્યાર્થી મિત્રો. એ વિભાગની અંદર 1 થી 10 પ્રશ્નો, બી વિભાગની અંદર 11 થી 20 પ્રશ્નો. હવે જે ખાસ મોટામાં મોટો વિભાગ શરૂ થાય છે એ છે વિભાગ સી. ટોટલ 28 માર્કનો આખો વિભાગ છે. 2 ગુણના પ્રશ્નો આવે, એટલે વિદ્યાર્થી મિત્રો 14 પ્રશ્નો આવે. પ્રશ્ન નંબર 21 થી પ્રશ્ન નંબર 34. અને એની અંદર 2 પ્રશ્નો એવા હશે કે એ 2 પ્રશ્નોની અંદર વૈકલ્પિક પ્રશ્નો આપ્યા છે. દાખલા તરીકે માની લો કે 27 ના 28. એવું નહીં કે આ 16 પ્રશ્નોમાંથી તમે કોઈ પણ 14 લખો. એ પદ્ધતિથી નહીં આવશે, આવી રીતના આવશે. એટલે આની અંદર તમારે ખાસ કરીને આ 14 પ્રશ્નોનો મોટામાં મોટો આમ જોઈએ તો 14 પ્રશ્નો લખવાના આવે છે. ત્યાર પછી વિભાગ ડી ની અંદર 35 થી 43 એટલે 9 પ્રશ્ન, એક પ્રશ્ન 3 માર્કનો. અને ઈ વિભાગની અંદર 44 થી 48. આમાં પણ એવી રીતના 4 પ્રશ્નો તમારે લખવાના હોય છે. એક પ્રશ્નની અંદર તમારે આલેખની આકૃતિ ફરજિયાત દોરવાની હોય છે. આલેખની આકૃતિ તમારે ફરજિયાત પણ તમારે દોરવાની હોય છે. હવે આપણે ખાસ કરીને બોર્ડની વાત કરીએ તો બોર્ડમાં વિદ્યાર્થીઓ ક્યાં સુધી, જે વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરે છે એ વિદ્યાર્થીઓ કેવી ભૂલો કરે છે એની ભૂલોની આપણે જો ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આ બરાબર લખાઈ જાય, આ પણ બરાબર લખાઈ જાય, આને પણ બહુ સમય આપી દે. આ સી વિભાગ અને ડી વિભાગમાં એટલો સમય વિદ્યાર્થી મિત્રો બગાડી નાખે છે કે એનો ઈ વિભાગ રહી જાય છે. ઈ વિભાગમાં ન્યાય આપી શકતા નથી, ઈ વિભાગના પ્રશ્નો રહી જાય છે. તો એવા વિદ્યાર્થી મિત્રોને ખાસ મારે કહેવાનું કે અમે તો એવા પેપર જોયા કે અમને શરૂઆતના પેપર જોતા આપણને એવું લાગે કે આના ખરેખર 90 ઉપર જશે ને 100 માર્કની આસપાસ તો 98-97 માર્કના એવા તો પેપર કાઢ્યા. પણ વિદ્યાર્થી મિત્રો એવું નથી, અમે 100 માર્કના પણ પેપર તપાસ્યા છે. એવા વિદ્યાર્થીઓના પેપર અમે પરીક્ષક તરીકે તપાસ્યા હોય, અમે એની ભૂલો કાઢી હોય, અમારા ઉપર જે મોડરેટર હોય એણે ભૂલ કાઢી હોય, અમારી ઉપર જે મોડરેટર ઉપર જે કોઓર્ડિનેટર હોય એ પણ સમગ્ર એમાં પ્રયત્ન કરી લે ભૂલ કાઢવાની, પણ કોઈ પણ પ્રકારની ભૂલો આવતી નથી. આવા પેપરો પણ છે, બરાબર. તો અમે કેટલાક વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ ખરેખર મહેનત કરે છે અને એના માર્ક આવવા જોઈએ, એ ન આવેલું કારણ છે કે સી વિભાગ અને ડી વિભાગની અંદર એટલો સમય, જે વિભાગની અંદર જેટલા પ્રશ્નો નથી લખવાના લાંબા એટલા લાંબા લખે છે. વધુ પેજ ભરવાથી વધુ માર્ક આવતા નથી. આ વસ્તુને તમારે એક મગજમાં ગાંઠ બાંધી લેવાની છે. તમારે જેટલા પ્રશ્નો બને
એટલા જ પ્રશ્ન તમારે બનાવવાના છે. ખાસ કરીને ઈ વિભાગની અંદર આ ન પૂરું થવાનું કારણ, સૌથી મોટું કારણ એ છે કે તમે લોકો વર્ગની અંદર સ્વાધ્યાય લખવામાં કે પછી તમને તમારા શિક્ષક જે નોટ્સ લખાવતા હોય એ નોટ્સ લખવામાં જો તમે કોઈ પણ પ્રકારની આળસ કરો તો આની અસર તમારા બોર્ડની પરીક્ષામાં એટલા માટે દેખાય કે તમારું લેખન કાર્ય ઝડપી ન બને. 3 કલાકની અંદર 48 પ્રશ્નોને ન્યાય આપો. એટલે જે વિદ્યાર્થીઓ ખરેખર રોજના 7 થી 8 કલાક કે 9 કલાક મહેનત કરે છે એ વિદ્યાર્થીઓ માટે પણ આ માળખું છે એ ટફ પડે. હવે જેને મહેનત જ નથી કરી એ વિદ્યાર્થીઓ કેવી રીતના ન્યાય આપી શકે? એટલે ખાસ હું દરેક વિદ્યાર્થીઓને એટલા માટે પ્રોત્સાહિત કરું છું કે તમે આની અંદર ખાસ ધ્યાન આપો અને 5 માર્કના પ્રશ્નની અંદર તમારે પ્રસ્તાવના અને ઉપસંહાર પણ લખવો ખૂબ જરૂરી છે. ત્યાર પછી આપણે ધોરણ જે 12 કોમર્સ છે એના જે 11 પાઠો છે એની નાની મસ્તી રૂપરેખા જોઈ લઈએ, કયા પાઠની અંદર કઈ બાબતો આવે છે. તો સૌથી પહેલા તો આપણા જે આ પાઠના જુદા જુદા ભારાંક છે એ પ્રમાણે એ વિભાગ, બી વિભાગ, સી વિભાગની અંદર આવશે. એ આપણે ધીરે ધીરે જેમ તમે ભણતા જશો એમ તમારા શિક્ષક તમને વર્ગમાં જાણ કરશે કે આમાંથી કેટલા માર્કના પ્રશ્નો પૂછાય. પણ હમણાં તો આપણે બેઝિક વાત કરીએ છીએ, કારણ કે કોઈ એવી ભારાંકની વાત તમને ભાર આપી દેવાની વાત નથી કરતા. સૌથી પહેલો છે અર્થશાસ્ત્રમાં આલેખ. અર્થશાસ્ત્રની અંદર આપણે કોઈ પણ માહિતી આપી હોય તો અર્થશાસ્ત્રની અંદર આલેખ દ્વારા, આકૃતિ દ્વારા કઈ રીતે આપણે માહિતી આપી શકીએ, આલેખ અને આકૃતિ દોરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી, આલેખ અને આકૃતિનું મહત્વ. આ વખતે બોર્ડની એક્ઝામની અંદર 5 માર્કમાં ઈ વિભાગમાં પ્રશ્ન પૂછાનો હતો કે આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. તો એ પણ પ્રશ્નની આપણે આના પછીના જે પહેલો નેક્સ્ટ વિડીયો બનશે એની અંદર કે લેક્ચર આવશે એની અંદર આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ વૃદ્ધિ અને વિકાસ, તેની અંદર વૃદ્ધિ અને વિકાસનો અર્થ, બંનેનો તફાવત. ત્યારબાદ આર્થિક વિકાસના લક્ષણો. આર્થિક વિકાસના લક્ષણો અંદર રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક, PQLI, જીવનની ભૌતિક ગુણવત્તા, જેની અંદર શિક્ષણનું પ્રમાણ, અપેક્ષિત આયુષ્ય, બાળ મૃત્યુ દર. આ જે છે એ ડેવિસ મોરિસે રજૂ કર્યો છે. પછી આ રાષ્ટ્રીય છે, આ HDI છે, આંતરરાષ્ટ્રીય છે. આંતરરાષ્ટ્રીય એટલે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા UNDP ના પ્રોગ્રામ આધારિત વિકસિત અને વિકાસિત દેશોના આધારે તૈયાર કરવામાં છે. અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ અને સારું જીવન ધોરણ આધારિત આ નક્કી કરવામાં છે. ત્યારબાદ નાણું અને ફુગાવો. સૌથી પહેલા પૈસા નહોતા ત્યારે વસ્તુ વિનિમય પ્રથા હતી. એક વસ્તુના સ્થાને બીજી વસ્તુથી વસ્તુને, તો તેની કેટલીક મર્યાદાઓ હતી. એના કારણે નાણાંનો ઉદ્ભવ થયો, નાણાંનો વિકાસ થયો, નાણાંના પ્રકારો. આ બધું આ ચેપ્ટરની અંદર ભણીશું. ત્યારબાદ દેશની અંદર બેન્કિંગ ક્ષેત્રનો વિકાસ, બેન્કિંગ ક્ષેત્રનો ઉદ્ભવ અને એની ચર્ચા કરીશું. ત્યારબાદ વેપારી બેંકના કાર્યો, RBIના કાર્યો, નાણાકીય કાર્યો, બિન નાણાકીય કાર્યોની ચર્ચા કરીશું. ત્યારબાદ સરકારની અર્થતંત્રમાં નાણાંની માંગ અને નાણાંની પુરવઠો ને નિયંત્રણ માટેની નાણાકીય નીતિની પણ ચર્ચા કરીશું. ત્યારબાદ આ જે પાઠો છે થોડાક આપણે તમને આમ એના ઉપર અહીંયાથી જે થાય છે એ આર્થિક સમસ્યાને લગતા પાઠો છે. એટલે કે ગરીબી, આર્થિક સમસ્યા છે ભારતની. તો ગરીબીના નિર્દેશકો, કયા નિર્દેશકોના આધારે તમે ગરીબી નક્કી કરશો, ગરીબીના કયા કારણો છે અને એ ગરીબી દૂર કરવાના જે ઉપાયો છે, એટલે ગરીબી ઘટાડવાના ઉપાયો છે, એની આ પાઠની અંદર ચર્ચા કરવાના છે. ત્યારબાદ બેરોજગારી, બેરોજગારીના પ્રકારો વિકસિત દેશોમાં અને વિકાસશીલ દેશોમાં બંનેમાં બેરોજગારીના પ્રકારો જુદા જુદા હોય છે. ત્યારબાદ ગરીબી ઉદ્ભવવાના કારણો, ગરીબી ઘટાડવાના ઉપાયો અને સરકાર દ્વારા ગરીબી દૂર કરવા માટે કઈ કઈ યોજનાઓ તૈયાર કરવામાં આવે છે એની રૂપરેખા જોશું. ત્યારબાદ પાઠ 7 આવે છે વસ્તી. દેશમાં વસ્તીનું વલણ, વસ્તીનું કદ, વસ્તીનો આકાર અને એ બધે વસ્તીના વધારાના કારણો, ઊંચા જન્મદરના કારણો, મૃત્યુદરના કારણો, વસ્તી નિયંત્રણના ઉપાયો જોશું. ત્યારબાદ જે પાઠ છે એ છે કૃષિ. ભારતમાં નીચી ખેત ઉત્પાદકતાના કારણો, ઉત્પાદકતા વધારવાના ઉપાયો અને આધુનિક ખેતી એટલે કે હરિયાળી ક્રાંતિ છે, પાક ફેરબદલી છે, પાક સંરક્ષણ છે, એ બધી. ત્યારબાદ ખાસ કરીને 8મા પાઠ 9મા પાઠની અંદર આપણે લેન્ડ એન્ડની તુલના બીજી ઘણા બધા વિદેશ વ્યાપારને લગતી બાબતો આવે છે. ઉદ્યોગ ક્ષેત્રની અંદર ઉદ્યોગ ક્ષેત્રનું મહત્વ, ઔદ્યોગિક માળખું, રોકાણ આધારિત એ બધા માળખાની આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને સ્પેશિયલ ઇકોનોમિક્સ ઝોન જે આજે દેશની અંદર વિકાસ પામે છે એની વાત કરશું. ત્યારબાદ દેશની અંદર નાના પાયાના ઉદ્યોગોની વાત કરશું. ખાસ કરીને ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નો એટલે કે સ્થળાંતરના પ્રશ્નો.
ત્યાર પછી શહેરીકરણના પ્રશ્નો, આંતરમાળખાકીય સેવાઓ, શિક્ષણ, આરોગ્ય, આ બધી સેવાની અંદર આપણે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આના પછીના આપણે ખાસ કરીને આજે આપણે તમને મેં બોર્ડની માળખાની રૂપરેખા બતાવી, વિદ્યાર્થીઓ ક્યાં ક્યાં ભૂલ કરે છે એની મેં ચર્ચા કરી અને પાઠોની એક સામાન્ય ઝલક તમને આપી. વિદ્યાર્થી મિત્રો, આ કોઈ એટલું બધું નથી, પણ એટલું હાર્ડ નથી, પણ તમારે મહેનત કરવાની છે અને 100% આની અંદર તો તમે આ પેપર સ્ટાઇલને પણ માન્યતા આપી શકશો. લખાણ થોડુંક વધારવું તમારે દરમિયાન. બીજું ખાસ આના પછીના લેક્ચરની અંદર આપણે પહેલા પાઠને લગતા કેટલાક લેક્ચરો જારી કરશું. જોજો, માહિતી મેળવજો અને ત્યારબાદ અમને એ બાબતની કમેન્ટ કરજો. ઘરે રહો, સુરક્ષિત રહો. આભાર.